હેલો ફ્રેન્ડ્સ, બીસી પ્રિન્સ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે જે રેસીપી શેર કરવાની છું તે છે અમદાવાદના માણેક ચોકની ફેમસ ઘૂઘરા સેન્ડવિચ. જેઓ અમદાવાદમાં રહે છે તેમાંથી ભાગ્યે જ કોઈ એવા હશે જેમણે માણેક ચોકની ફેમસ ઘૂઘરા સેન્ડવિચ નહીં ખાધી હોય. દિવસે હજારો વ્યક્તિઓની અવરજવરથી ધમધમતું સોની બજાર અને રાત્રે થતાં જ સ્ટ્રીટ ફૂડમાં ફેરવાઈ જતું ખાણીપીણી બજાર. બધા દૂર દૂરથી અહીં રાત્રે સ્પેશિયલ આવે છે સ્ટ્રીટ ફૂડની મજા માણવા. તે જ ઘૂઘરા સેન્ડવિચ આપણે બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, બીઝી પ્રિન્સ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન સિલેક્ટ કરો, જેથી અમારા દરેક નવા રેસીપી વિડીયોઝ તમે જોઈ શકો. સેન્ડવિચમાં મેઇન ટેસ્ટ હોય છે ચટણીનો. તમારી આલાગ્રાન્ટ ચટણી કેવી રીતે બને તેની સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ સાથેની અને ટીપ સાથેની ચટણી પણ બનાવી જ દઈએ. એક મોટો બાઉલ લીલીછમ કોથમીરને સમારીને ધોઈ લેવાની છે. તેને કૂણી ડાળખીઓ સાથે જ આપણે લઈ લેવાની છે. તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આની સાથે તમને જે પ્રમાણેની તીખાશ પસંદ હોય તે મુજબ લીલા મરચાં સમારી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, લીંબુનો રસ, ચાટ મસાલો અને થોડા આઈસ ક્યુબ્સ લઈ લઈશું. આઈસ ક્યુબ્સને ઉમેરવાનું ખાસ કારણ છે કે મિક્સચર જાર ફરવાથી ગરમી ઉત્પન્ન થાય છે અને તેના કારણે ચટણીનો રંગ શ્યામ થઈ જતો હોય છે. તમે આઈસ ક્યુબ્સ ઉમેરશો તો ચટણી તમારી લીલીછમ બનશે અને કલર સહેજ પણ ચેન્જ નહીં થાય. અને બીજું ખાસ ઇન્ગ્રેડિયન્ટ્સ છે આલુ સેવ. ચટણીને ટેસ્ટની સાથે સાથે થિકનેસ આપવા માટે પણ આપણે આને ખાસ ઉમેરવાની છે. મિક્સચર જારમાં આ સામગ્રીને લઈ લઈશું. કોથમીર, મરચાં, આલુ સેવ, આઈસ ક્યુબ્સ, લીંબુનો રસ, ચાટ મસાલો અને મીઠું. ક્રશ કરી લઈશું. માત્ર 2 જ મિનિટમાં આલાગ્રાન્ટ કોથમીરની ચટણી તૈયાર છે. સાથે જ બારીક સમારેલી ડુંગળી અને નાના પીસીસમાં કટ કરેલા કેપ્સિકમ તૈયાર કરી દઈશું. સેન્ડવિચ છે એટલે ચીઝી અને બટરી તો હોવાની જ. તેના માટે ચીઝ અને બટર બંને રેડી જ છે. એક બાઉલમાં કેપ્સિકમ અને ડુંગળી લઈ લઈશું. તેમાં ઉમેરીશું થોડું મીઠું, ચાટ મસાલો, મરી પાવડર, રેડ ચીલી ફ્લેક્સ, ચપટી સંચર પાવડર. આ બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરી લઈ ફિલિંગ તૈયાર કરી દઈશું. અહીં મેં 3 સ્લાઇસ મેંદાની બ્રેડની લીધી છે. તમને વ્હીટ બ્રેડ કે મલ્ટીગ્રેન બ્રેડ લેવી હોય તો પણ તમે લઈ શકો છો. પણ માણેક ચોક સ્ટ્રીટ સ્ટાઇલ સેન્ડવિચનો ટેસ્ટ જોઈએ તો કિનારી કટ કરેલી જમ્બો સેન્ડવિચ બ્રેડ જ યુઝ કરજો. નાઇફથી ત્રણેય બ્રેડ ઉપર બટર સ્પ્રેડ કરી દઈશું. તેમાંથી 2 બ્રેડની ઉપર કોથમીરની ચટણી લગાવી દઈશું. અને વારાફરતી બંને ઉપર ડુંગળી અને કેપ્સિકમનું મસાલેદાર ફિલિંગ પાથરી દઈશું. તેની ઉપર છાંટીશું સેન્ડવિચ મસાલો અને તેની ઉપર આપણા સૌનું પ્રિય એવું ચીઝ. તમને જેટલું ગમે તેટલું છીણી શકો છો. ઓફકોર્સ ઘણું બધું. હવે એક બ્રેડની સ્લાઇસ પર આ પ્રમાણે સાચવીને બીજી સ્લાઇસ મૂકી દઈશું અને બ્રેડની બટર લગાવેલી ત્રીજી સ્લાઇસને તેની પર ઊંધી કરી મૂકી દઈશું. અને ઉપરની બાજુ પણ આપણે બટર સ્પ્રેડ કરી દઈશું. નોનસ્ટિક પેનને ગેસ ઉપર ગરમ થવા મૂકી દઈશું.
ગરમ થાય એટલે બટરવાળો ભાગ નીચેની સાઈડ પર રહે તે રીતે મૂકી દઈશું. ગેસની ફ્લેમને બિલકુલ સ્લો રાખીશું. તવેદાથી હલકા હાથે પ્રેસ કરી ઢાંકણ ઢાંકી તેને થવા દઈશું. ધીમા ગેસ પર સેન્ડવિચ તૈયાર થાય તે દરમિયાન સેમ પ્રોસેસથી આપણે બીજી સેન્ડવિચ તૈયાર કરી દઈશું. સેન્ડવિચની પ્રોસેસ થાય તે દરમિયાન હું અમદાવાદી હોવાને કારણે ખાસ જણાવીશ કે માણેક ચોક એ અમદાવાદનો સૌથી જૂનો શહેરી વિસ્તાર છે. સવારમાં તે શાકભાજીની બજાર, બપોરમાં નાણાં બજાર અને રાત્રે ખાણીપીણી બજાર બની જાય છે. માણેક ચોકનું નામ સંત માણેકનાથ પરથી પડ્યું છે. અહીં રાત્રે 9:30 પછી ભરાતા ખાણીપીણી બજાર માટે તે ખાસ લોકપ્રિય છે, જે મધ્યરાત્રે સુધી ચાલુ રહે છે. અહીં રાણીનો હજીરો, બાબા માણેકનાથ મંદિર, બાદશાહનો હજીરો, અમદાવાદના જૂના શેર બજારની ઇમારત જેવા ઘણા પ્રાચીન સ્થાપત્યો પણ છે. બીજી સેન્ડવિચ પણ આપણે તૈયાર કરી જ દીધી છે. ઉપરાઉપરી લેયર કરી દઈશું અને બટરવાળી સેન્ડવિચને ઊંધી કરીને મૂકી દઈશું. ગેસ પર રહેલી સેન્ડવિચની ઉપરની બાજુએ બટર સ્પ્રેડ કરી દઈશું અને તેને હળવેથી ઉઠલાવીને બીજી બાજુ પણ સરસ રીતે શેકાવા દઈશું. તમે જોઈ શકો છો સેન્ડવિચ ખૂબ જ સરસ રીતે શેકાઈને ગોલ્ડન બ્રાઉન રંગની થઈ ગઈ છે. બીજી બાજુ પણ આ જ રીતે આપણે થોડી વાર માટે શેકાવા દઈશું. આપણી સેન્ડવિચ બનીને રેડી થઈ ગઈ છે. તેને લઈ લઈશું અને સેમ પ્રોસેસથી આપણે બીજી સેન્ડવિચ આ પ્રમાણે ગેસ ઉપર નોનસ્ટિક પેન પર મૂકી દઈશું. બજાર કરતાં કિફાયતી દામમાં અને એકદમ હાઇજેનિક કે જેને જોઈને જ મોઢામાં પાણી આવી જાય અને સહેજ પણ ભૂખ ન હોય છતાં ખાવાની લાલચ છોડી ન શકાય એવી સ્વાદિષ્ટ ઘૂઘરા સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. બસ તો હવે રાહ કોની જોવાની? કટ કરી થઈ જાવ તૈયાર તેનો સ્વાદ માણવા. તમે કોથમીર મરચાંની ચટણી કે સોસ સાથે તેને સર્વ કરી શકો છો. જો કે ડાયટ કોન્શિયસ વ્યક્તિ માટે આ ચીઝી કે બટરી સેન્ડવિચ કામ નહીં આવે. મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. હેલો ફ્રેન્ડ્સ, બીસી ફ્રેન્ડ્સ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બધાની ફેવરેટ એવી બ્રેડ સ્લાઇસ, જે અમદાવાદના માણેક ચોકની સ્ટ્રીટ ફૂડની સ્પેશિયલ વેરાયટી છે અને ઝટપટ તૈયાર પણ થઈ જાય છે. તો નાના મોટા સૌની પસંદ એવી બ્રેડ સ્લાઇસ બનાવવાનું શરૂ કરીએ. બ્રેડ સ્લાઇસ બનાવવા માટે તમે ઘઉં કે મેદાની કોઈ પણ બ્રેડ લઈ શકો છો. અહીં મેં થોડી સેન્ડવિચ સ્પેશિયલ બ્રેડ લીધી છે. જો તમે આખી બ્રેડ લાવો તો તેની સાઈડની કિનારી ચપ્પાથી કટ કરી દેવાની. સાથે જ બટર અને ચીઝનો તેમાં મેક્સિમમ યુઝ કરીશું. જે ફૂડી છે તેમની મોસ્ટ ફેવરેટ આ વસ્તુઓ છે. જે ડાયટિંગ કોન્શિયસ છે તેમને માટે તેમણે અન્ય ઓપ્શન્સ વિચારવા પડે. અમૂલ બટર અથવા હોમમેડ બટરનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હોમમેડ બટર ઘરે કેવી રીતે તૈયાર કરવું તેનો વિડીયો તમે ચેનલ પર જોઈ શકો છો. સાથે ચોકલેટ ગનાશ અને કોથમીર મરચાંની ચટણી જે સ્પેશિયલ સેન્ડવિચ માટે બનાવી છે તે લીધી છે. આ ચટણી કેવી રીતે બનાવવી તેનો વિડીયો તમને ચેનલમાં અગાઉ આપી દીધો છે અને તેની રેસીપી લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દીધી છે. આલુ સેવ તેમજ મસાલા સિંગ પણ લઈ લઈશું. બ્રેડની સ્લાઇસ લઈ તેના પર બટર અપ્લાય કરી દઈશું. તેની પર કોથમીર મરચાંની સ્પેશિયલ સેન્ડવિચ ચટણી લગાવી દઈશું. તેની પર આલુ સેવ તેમજ મસાલા સિંગ મૂકી દઈશું. અને તેને વધુ ટેસ્ટી કરવા માટે ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. એને ફોલ્ડ કરી દઈશું તો તૈયાર છે મસાલા બ્રેડ સ્લાઇસ, જે ખૂબ જ ટેમ્પટિંગ બને છે.
એ જ રીતે બીજી બ્રેડની સ્લાઇસ પર પણ બટર અને સેન્ડવિચ ચટણી વારાફરતી લગાવી દઈશું. ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું અને હવે ખમણી લઈશું ઘણી બધી ચીઝ. ચીઝ તમને જેટલી પણ પસંદ હોય તેટલી તમે આમાં ખમણી શકો છો. ચાટ મસાલો સ્પ્રિંકલ કરી તેને ફોલ્ડ કરી દઈશું. તૈયાર છે ચીઝ ચટણી બ્રેડ સ્લાઇસ. માત્ર 2 જ મિનિટમાં તૈયાર થતી આ સ્લાઇસ બાળકો નાસ્તામાં હોંશે હોંશે ખાય છે. ત્રીજી બ્રેડ પર પણ બટર અપ્લાય કરી દઈશું. તેની પર ચોકલેટ ગનાશ અથવા તો ન્યુટેલા ચોકલેટ ફ્લેવર લગાવી દઈશું. આ ફ્લેવર નાના બાળકોની મોસ્ટ ફેવરાઇટ છે. તેની પર ચીઝ ગ્રેટ કરી દઈશું. અહીં પણ તમારી મનપસંદ હોય એટલી ચીઝ તમે ખમણી શકો છો અને ઉપરથી ભભરાવીશું ચોકલેટ ચિપ્સ. અને વચ્ચેથી ફોલ્ડ કરી દઈશું. આ જ રીતે તમે જામ બ્રેડ સ્લાઇસ પણ તૈયાર કરી શકો છો. ટેસ્ટમાં ખૂબ જ સરસ સાથે સાથે ફટાફટ બની જતી આ બ્રેડ સ્લાઇસની વેરાયટી યંગસ્ટર્સમાં ખૂબ જ ફેવરાઇટ છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરો તેમજ તમારા અભિપ્રાય અમને ચોક્કસથી લખી જણાવો. મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો. જેણે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તે મિત્રોનો આભાર. અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવો છો તો બીસી બ્રેન્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો જેથી અમારા નવા વિડીયોની અપડેટ્સ આપને સૌથી પહેલાં મળે. થેન્ક યુ.